गांधीधाम नगरपालिका द्वारा 25 लाख ना खर्चे रिनोवेट करायेला शिवाजी पार्क नु गांधीधाम ना धारासभ्य रमेश महेश्वरी ए लोकार्पण कर्यु हतु। गुजरात सरकार नी 13मा नाणा पंचनी ग्रांट माथी आ पार्क नु रिनोवेशन करवामां आव्युं छे। पार्क मां बाळको माटे लपसणी, हिंचकाओ सहित वडीलो माटे नवा बांकडाओ मूकवामां आव्या छे। तो रात्रिना समये मनमोहक रंगबेरंगी लाइटिंग साथेना फुवारानुं पण आयोजन करायुं छे। 26 जानुआरी योजायेला आ लोकार्पण कार्यक्रम में गांधीधाम नगरपालिका प्रमुख सुरेश शाह, चीफ ऑफिसर जिगर पटेल सहित मोटी संख्या में भाजपा कार्यकरो, वडीलो, बाळको उपस्थित रहा हता। पच्चीस लाख ना खर्चे आ गार्डन शिवाजी पार्क गार्डनो जे रिनोवेशन करीने लोकोने अर्पण कर्यु छे, ए बदल नगरपालिकाना बधा ज चूंटायेला अने संगठनना लोकोने हूँ અહીંથી શુભેચ્છા પાઠવું છું। આવા જ વિકાસના કાર્યો સતત ગાંધીધામના થતા રહેશે। સંગઠન, સંકલન અને સરકાર બધું સાથે મળીને જો કામ કરે તો વધુમાં વધુ વિકાસની સરળતા રહેશે। આજે જે રીતે કાર્ય થયું છે, જે રીતે ગાર્ડનમાં લોકો, બાળકો અને વડીલો જે આનંદ લેશે, એના આનંદના આશીર્વાદ ગાંધીધામ નગરપાલિકામાં નગરપાલિકાને મળશે અને તમામ નગરજનોને પણ મળશે। આવા સત્ય કાર્યો કરતા રહીએ એવી જ શુભેચ્છા સાથે વિનંતી છું। तो गांधीधाम नगरपालिकाना कचरो उठावता ट्रेक्टरो शहेरनी सांकडी गलीओमां जई ना शकता होय आ माटे पालिका द्वारा छोटा हाथी द्वारा कचरो एकठो करवामां आवशे। आ माटे गांधीधामना धारासभ्यना हस्ते कचरो एकठो करवा माटे वसावेला छोटा हाथीने पण लीली झंडी आपी रवाना कराया हता। स्वच्छ भारत स्वस्थ भारतमां गांधीधाम पण जोडाई अने शहेरमां क्यांय गंदगी ना रहे ते माटे नगरपालिका द्वारा खास छोटा हाथी वसावामां आव्या छे। ગાંધીધામમાં આવેલા બ્રહ્માણી માતાજીનો 25મો પાટોત્સવ ભારે ધૂમધામથી ઉજવવામાં આવ્યો। છેલ્લા 25 વર્ષથી અહીં અખંડ જ્યોત જલતી રાખવામાં આવી છે। કચ્છમાં વસતો ડુંગરાણી પરિવાર ખૂબ જ આસ્થાભેર બ્રહ્માણી માતાજીને પૂજે છે। ગાંધીધામમાં 25 વર્ષ પહેલા બ્રહ્માણી માતાજીનું મંદિર બનાવી દર વર્ષે તેમનો પાટોત્સવ ઉજવવામાં આવે છે। અને આ માતાજીનું જે પ્રાગટ્ય છે તે ઊંઝા પાટણ તાલુકાના ઊંઝા ગામમાં કામડી આવે છે ઊંઝાની બાજુમાં, તે ઊંઝામાં માતાજીનું પ્રગટ થયેલ છે। મૂળ સ્થાન દેવસ્થાન ઊંઝા ત્યાં કામડી ગામમાં આવેલું છે, કામડી ગામ આવે છે, ત્યાંથી માતાજીનો આ પ્રગટ્ય થયેલ છે અને ત્યાંથી અમે આ જ્યોત લઈ આવી અને અહીંયા માતાજીની સ્થા પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે। ને સમાચારના અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર। કચ્છમાં સ્વાઇન ફ્લુનું સંકટ સદી તરફ, વધુ 7 પોઝિટિવ કેસ નોંધાવા સાથે કુલ આંક 81। કુલ 81 કેસમાં 52 મહિલાઓ અને 29 પુરુષોનો સમાવેશ। સ્વાઇન ફ્લુ અંગે ભુજમાં યોજાઈ સમીક્ષા બેઠક, 10,000 ગોળીઓ માસ્કનો જથ્થો ફાળવાશે, નોડલ ઓફિસર ડીડીઓએ આપ્યું માર્ગદર્શન। ભુજના આપઘાત પ્રકરણમાં નવો વળાંક, બી ડિવિઝનના હુમલા પ્રકરણમાં હાઈકોર્ટના આદેશથી જવાબદાર પોલીસ કર્મીઓ સામે નોંધાઈ ફોજદારી, પોલીસના ત્રાસથી એસિડ પી મોતને વાલું કરેલું। બચાવ ઓઇલ ચોરી પ્રકરણનો ભેદ ઉકેલાયો, પૂર્વ કચ્છ એલસીબીએ કરી 4ની ધરપકડ, આરોપીઓ અગાઉ પણ ઝડપાયા છે ઓઇલ ચોરીમાં। અને ભુજમાં તસ્કર રાજ, બે બંધ મકાનો બન્યા નિશાન, 3.25 લાખની માલમત્તા તફડાવાઈ, પોલીસની દોડધામ। કચ્છમાં ઠંડીનો પારો વધુ ગગડ્યો, નલિયામાં પારો 8.3 ડિગ્રીએ, ભુજ 9.5 ડિગ્રી તો કંડલા 9.8 ડિગ્રીએ ઠંડાગાર, જિલ્લાના 3 મથકો સિંગલ ડિજિટમાં। તો આ હતા આજના કચ્છ ઉદય ટીવી ન્યૂઝ, ફરીથી મળીશું આવતીકાલે। નમસ્કાર।